નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પરિચય યુટ્યુબ ચેનલમાં। આજે તારીખ 30 ઓગસ્ટ ને આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો સપ્ટેમ્બર મહિનાના પહેલા તેમજ બીજા સપ્તાહની અંદર ભારે વરસાદને લઈને આગાહી, ગુજરાતના કયા જિલ્લામાં કેવો વરસાદ નોંધાશે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું। પરેશ ગોસ્વામીએ કરી વરસાદના રાઉન્ડને લઈને સૌથી મોટી આગાહી સપ્ટેમ્બરમાં જોવા મળી શકે છે। ભારે વરસાદનો રાઉન્ડ બંગાળની ખાડીમાં બેક ટુ બેક સિસ્ટમ બનતા ગુજરાતમાં સપ્ટેમ્બર મહિનામાં ભારે વરસાદની સંભાવના સાથે જ પૂર્વ અને ઉત્તરા ફાલ્ગુની નક્ષત્રમાં ભારે વરસાદને લઈને આગાહી, તો કયા વિસ્તારની અંદર વરસાદની સંભાવના છે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું। ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને વિડીયોને લાઈક આપીને શેર કરી દેજો। તો ખાસ કરીને પરેશ ગોસ્વામી આગાહી કરતા જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં 3-4 સપ્ટેમ્બર દરમિયાન એક લો પ્રેશર સિસ્ટમ બનશે અને ગુજરાત તરફ આગળ વધશે, જેના કારણે ગુજરાતમાં આવનાર દિવસોમાં સારા વરસાદની સંભાવના જોવા મળી રહી છે। 10 સપ્ટેમ્બર સુધી ગુજરાતની અંદર પડી શકે છે મધ્યમથી ભારે વરસાદ। 5 તારીખથી વરસાદનું જોર વધે તેવી સંભાવના સાથે જ પરેશ ગોસ્વામી આગાહી કરતા જણાવ્યું છે કે સપ્ટેમ્બર મહિનાની 15 સપ્ટેમ્બર બાદ પણ સારામાં સારો વરસાદ ગુજરાતની અંદર જોવા મળી શકે છે। બંગાળની ખાડીમાં બેક ટુ બેક સિસ્ટમ બનતા ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના 31 ઓગસ્ટ દરમિયાન પૂર્વ નક્ષત્રની શરૂઆત થશે અને 12 તારીખ સુધી ચાલે તેવી શક્યતા। ત્યાં સુધી ગુજરાતની અંદર હળવો મધ્યમ તેમજ ભારે વરસાદ નોંધાઈ શકે છે। ત્યારબાદ 13 તારીખથી ઉત્તરા ફાલ્ગુની નક્ષત્ર શરૂ થતા ગુજરાતમાં 15 સપ્ટેમ્બરથી પણ સારામાં સારો અને ભારે વરસાદ નોંધાય તેવી સંભાવના રહેલી છે। પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે ખાસ કરીને 5 તારીખથી વરસાદનું જોર વધે તેવી સંભાવના। ત્યાં સુધી ગુજરાતની અંદર હળવો સામાન્ય વરસાદ કોઈક વિસ્તારની અંદર પડી શકે છે। ભારે વરસાદની અપડેટ જોવા જઈએ તો દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ અને ઉત્તર ગુજરાતના મોટાભાગના વિસ્તારની અંદર વરસાદની સંભાવના જોવા મળી રહી છે, જેમાં સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, ભરૂચ, અંકલેશ્વર, નર્મદા તેમજ પૂર્વની અંદર દાહોદ, ગોધરા, છોટાઉદેપુર, આણંદ, નડિયાદ, કપડવંજના કોઈક વિસ્તાર, વડોદરા, છોટાઉદેપુર, કવાંટ સહિતના વિસ્તારમાં સારો વરસાદ પડી શકે છે। આ સાથે ઉત્તરની અંદર ખેડબ્રહ્મા, ઈડર, બાયડ, માલપુર, આ સાથે ખેડબ્રહ્માનો કોઈક વિસ્તાર, અરવલ્લી, મહીસાગર અને પંચમહાલ જિલ્લાના પણ મોટાભાગના વિસ્તારની અંદર 5 તારીખથી લઈને 7 તારીખ દરમિયાન સારો વરસાદ નોંધાય તેવી શક્યતા રહેલી છે। આ સાથે સૌરાષ્ટ્ર અને કચ્છમાં હળવો સામાન્ય વરસાદ પડી શકે છે, પરંતુ આવનારા દિવસોમાં વરસાદને લઈને ભારે આગાહી કરતા જણાવ્યું છે કે પરેશ ગોસ્વામીએ આવનારા દિવસોમાં પણ વરસાદનો રાઉન્ડ બીજો પણ જોવા મળી શકે છે। પ્રથમ રાઉન્ડની અંદર સૌરાષ્ટ્ર અને કચ્છમાં હળવા સામાન્ય વરસાદ રહેશે, જ્યારે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર મધ્યમ તેમજ ભારે વરસાદ નોંધાય તેવી સંભાવના રહેલી છે। તો આ બે નક્ષત્રની અંદર સારામાં સારો વરસાદ નોંધાય તેવી હાલ તો સંભાવના દેખાઈ રહી છે। તો આજની સવારની અપડેટ માટે એટલું જ। જય જવાન, જય કિસાન।